કવિ દલપતરામની માતા પરની પેલી કવિતા મહાહેતવાળી દયાળી જ માતું ખૂબ જાણીતી છે, પણ આજ કવિએ આ જ લઈ અને આ જ ઢાળમાં પિતા પર પણ એક કવિતા કરી છે જે બહુ સુંદર છે પણ ઓછી જાણીતી છે. કવિતા લાંબી છે પણ આપણે એમાંથી થોડાક અંશ જોઈએ. કવિ લખે છે કે ચડી છાતીએ જે ઘડી મૂછ તાણી, કદી અંતરે રીસ આપે ન આણી, કહ્યું મેં મુખે તે કર્યું હાજી હાજી, ભલા કે ભાર ભૂલું પિતાજી. ગમે તેવો બળકમદાર બાપ હોય પણ એનું બાળક એના છાતીએ ચડીને મૂછ તાણે તો એ બાપને રીસ ના આવે, એ તો હાજી હાજી કરે. અને આગળ લખે કે મને સારી શિક્ષા શીખવી સુધાર્યો, વળી આપી વિદ્યા વિવેકે વધાર્યો, ભલી વાતના ભેદ સીધા દીધાજી. પિતા ગોળ ગોળ વાત ન કરે, સીધી વાત કરે, ભલા કેમ આભાર ભૂલું પિતાજી. કવિતા લાંબી છે પણ આપણે છેલ્લે એક વાત જોઈએ. એમ કવિ કહે છે કે હતો બાળ હું આજ સુધી અજાણ્યો, ઉરે આપનો ગુણ એકે ન આણ્યો, હવે હું થયો જાણતો આજ હું એ ગુણ જાણતો થયો, ભલા કેમ આભાર ભૂલું પિતાજી. પિતા એમ સમજાતા નથી હોતા. પિતા ત્યારે સમજાય કે જ્યારે બાળક પોતે પિતા બની જાય ને એના બાળકો મોટા થઈ જાય ત્યારે એ પોતાના પિતાને સમજી શકે, અથવા તો ત્યારે સમજી શકે કે જ્યારે પિતા હયાત ના હોય. તો આ ફાધર્સ ડે આપણે પિતાને સમજવામાં બસ મોડું ના કરીએ.